सप्तर्षि संकुल में आप दरेक विद्यार्थी मित्रों आज फरी एक बार हार्दिक स्वागत है। आज आप अभ्यास करीशू धोरण आठ विषय सामाजिक विज्ञान विषयांक है आपणो पाठ नंबर आठ भारतनी समस्याओं अने उपाय। आगळ बे भागों आपणे अभ्यास कर्यो तो आज अभ्यास करीशू भाग नंबर त्रणनो कि आज भारत में अलग अलग विस्तारों में प्रदेशों में अलग अलग राज्यों में विविध प्रकार की समस्याओं अपने सामनो करी रहा छे। आ समस्याओं प्रादेशिक है, सीमावर्ती है, भाषावादनी है, जातिवादनी है, बराबर आवी अलग अलग समस्याओं अथवा तो कुदरती समस्याओं दरेक समस्याओं सामनो भारत आज करी रह्यु छे। आ समस्याओं ने लीधे भारत जो विकास थवो जोईए विकास थई शकतो नथी। एमने आपणे जोयुं तो आगळ के आतंकवाद जेवी समस्याओं के विकास में खूब ज अड़चणरूप बनतु अवरोधरूप बनतु मानवना अधिकारों हास करतु बराबर दरेक लोकोना जीवन ने नुकसान पहोंचाड़ती एवी एक प्रवृत्ति आतंकवाद विषे आपणे आगळ वात करी हती। तो आज आपणे बीजा त्रण प्रश्नों अभ्यास करीशुं के बबे मार्क में पूछाय एवा प्रश्नों छे। निरक्षरता नाबूद करवा सरकारे केवा केवा उपायों कर्या छे के आपणे जाणीए छे। आजे देश माटे अने कोई पण दरेक व्यक्ति माटे आपणे गणीए तो शिक्षण खूब ज जरूरी एवी बाबत छे के जम तमने जो अमुक एवी भाषाओं तमे जे ते प्रदेश में रहता हशे त्यांनी भाषाओं तमने जो वाचता के लखता नहीं आवडती होय तो तमे एक जोई शको छो छता पण एक आंधळा छो एक प्रकारनी एवी तमारी गणतरी थशे के तमने कोई प्रकारनी वस्तुनुं ज्ञान ज नहीं आवे। जो तमे शिक्षण प्राप्त नहीं कर्युं होय तो तमारी साथे कोईपण प्रकारनी लोको छेतरपिंडी करशे। जो तमे शिक्षण प्राप्त नहीं कर्युं होय तो तमे सारा एवा बराबर जग्याए नौकरी नहीं करी शको तमारी पासे कंईक आवडत हशे कला हशे अने तमे बहार नहीं लावी शको अने तमारो फाळो देशना विकासमां नहिवत गणाशे। तो आपणे जाणीए छीए तेम के वर्षोथी भारतमां साक्षरतानुं प्रमाण खूब ज ओछुं छे। पहेलाना समयमां विविध प्रकारनी रूढिगत मान्यताओ अलग अलग प्रकारना रीति रिवाजो अमुक प्रकारनी लोकोनी मान्यताओ बराबर जातिगत जे कंई पण मान्यताओ होय तेना लीधे दीकरीओने शिक्षण आपवामां आवतुं ज नहीं अने जो आपवामां आवे तो मात्र प्राथमिक शिक्षण आपवामां आवतुं जेथी छोकरीओ मात्र ने मात्र घरनी चार दीवालोमां ज कैद रहती। आपणे देशनी समस्या हती के देशनी लगभग अड़धो अड़ध वस्ती धरावती दीकरीओ जो मात्र घरनी चार दीवालोमां रहीने ज घरनुं ज काम करे तो ए देशना विकासमां पोतानो कोईपण प्रकारनो फाळो आपती नथी। तो आमनाम जो आवी परिस्थिति रहे तो केवी रीते देश भारत विकास करी सके केवी रीते आपणे विकासशीलमांथी विकसित तरफ अग्रेसर थई शकीए। तेथी छेला एक दायकामां वात करीए तो सरकारे विविध प्रकारना एवा प्रयत्नो कर्या छे। प्राथमिक शिक्षण फरजियात मफत बनाव्युं छे, गामडाओमां वधु ने वधु शाळाओ खोलवामां आवी छे अने जनजागृति द्वारा दरेक लोकोने संदेश आपवामां आवे छे कि कम से कम दीकरीओने प्राथमिक शिक्षण तो अपावो ज। साथे साथे प्राथमिक शिक्षणनी साथे आजे घणी बधी दीकरीओ उच्च अभ्यास पण करी रही छे अने आपणे जोईए छीए कि आजे घणा बधा क्षेत्रोमां छोकरीओ माटे बराबर नौकरीओ उपलब्ध थई छे अने नौकरीओ आजे करी पण रही छे। तो अहीं आपणने એને લગતો જેવો કંઈક પ્રશ્ન આપ્યો છે કે નિરક્ષરતા નાબૂદ કરવા, નિરક્ષરતાને એકદમ નાબૂદ કરવા માટે સરકારે આજે કેવા કેવા પ્રકારના ઉપાયો કર્યા છે તમને ડિટેલમાં વાત તો કરી દીધી અને ટૂંકમાં આપ્યો છે બે માર્કમાં પૂછાણ એ પ્રશ્ન એકદમ સરળ છે કે સરકારે 6-14 વર્ષની ઉંમરના તમામ બાળકો માટે ફરજિયાત શિક્ષણ શિષ્યવૃત્તિઓ આપે છે, मध्यान्ह भोजन की योजना, पूर्व प्राथमिक शिक्षण, कन्या केळवणी माटे विद्यादीप देवी खास योजनाओ, आश्रम शालाओ, आदर्श निवासी शालाओ, निरंतर शिक्षण योजना,
वगैरह आवी विविध प्रकारनी अमल बाबतोनो अमल शुरू कर्यो छे के जेथी सरकारनो उद्देश्य ए छे के देशनो दरेक नागरिक शिक्षण मेळवे अने आवी रीते देशनो दरेक नागरिक शिक्षण मेळवतो थाशे भले ते नानामां नाना गामडामां वसतो नागरिक होय नानामां नाना गामडामां रहेतो बाळक जो शिक्षण मेळवतुं थाशे तो आवनारा समयमां ભારતમાંથી નિરક્ષરતા નાબૂદ કરી જ શકાશે તો આવી વિવિધ પ્રકારની યોજનાઓ અમલો બાબતોનો સરકારે શરૂ કર્યો છે આ ઉપરાંત ભારતના બંધારણે ઈસવીસન 2009થી સૌને શિક્ષણ પ્રાપ્તિનો હક કીધું છે સૌને શિક્ષણ પ્રાપ્તિનો હક એટલે કે RTE રાઇટ ટુ એજ્યુકેશન પણ આપ્યો છે આ RTE એટલે આપણે જાણીએ છીએ કે ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા બાળકો એકદમ મફત બરાબર અભ્યાસ પ્રાઇવેટ શાળાઓમાં બરાબર જે સ્વનિર્ભર શાળાઓ છે તેમાં પણ અભ્યાસ કરી શકે છે આ ઉપરાંત ઘણી બધી એવી સરકારી શાળાઓ તો આજે કાર્યરત જ છે તો આ પ્રયાસો કયા છે ફરી એકવાર જોઈએ એકદમ સરળ પ્રશ્ન છે બે માર્કમાં પૂછાય એવો કે નિરક્ષરતા નાબૂદ કરવા સરકારે કેવા કેવા ઉપાયો કર્યા છે તો સરકારે 6થી 14 વર્ષની ઉંમરના તમામ બાળકો માટે મફત શરીરજાત શિક્ષણ શિષ્યવૃત્તિઓ મધ્યાહન ભોજન યોજના પૂર્વ પ્રાથમિક શિક્ષણ કન્યા કેળવણી માટે વિદ્યાદીપ જેવી ખાસ યોજનાઓ આશ્રમ શાળાઓ આદર્શ નિવાસી શાળાઓ નિરંતર શિક્ષણ યોજના વગેરે બાબતોનો અમલ શરૂ કર્યો છે કે જેથી વધુને વધુ લોકો વધુને વધુ બાળકો શિક્ષણ પ્રાપ્ત કરતા થાય આ ઉપરાંત ભારતના બંધારણે ઈસવીસન 2009થી સૌને શિક્ષણ પ્રાપ્તિનો હક RTE રાઇટ ટુ એજ્યુકેશન પણ આપ્યો છે એ પછીનો પ્રશ્ન છે બે માર્કમાં પૂછાયો કે ભાવ વધારાથી આમ પ્રજાને સી હાડ મારી વેઠવી પડે છે આજે જોઈએ છીએ કે દેશની મુખ્ય સમસ્યાઓમાં પણ એક સમસ્યા ગણી શકાય ભાવ વધારો દિવસે ને દિવસે દરેક વસ્તુના ભાવોમાં વધારો થાય છે આનું આપણે આગળ જોયું હતું કે આનું મુખ્ય કારણ છે વસ્તી વધારો બરાબર વસ્તી વધારો થવાને કારણે કોઈપણ પ્રકારની વસ્તુની માંગ વધે છે વસ્તુની માંગ વધે પરંતુ સામે વસ્તુનો પુરવઠો મર્યાદિત જેટલો હોય એટલો જ હોય આમ વસ્તુની વસ્તી વધારો થવાથી વસ્તુની માંગ વધવાથી વસ્તુનો પુરવઠો એમને એમ જ હોવાથી શું થાય છે ભાવ વધારો થાય છે આ ઉપરાંત ઘણીવાર સંગ્રહખોરી કાળાબજારી આ પ્રકારની બરાબર જે વેપારીઓ દ્વારા પ્રવૃત્તિઓ થાય છે તેના લીધે પણ ભાવ વધારો થાય છે તો જોઈએ આપણે આ ભાવ વધારો થવાથી આમ પ્રજાને સી હાડ મારી વેઠવી પડે છે બે માર્કમાં પૂછાય એવો પ્રશ્ન તો મધ્યમ વર્ગના અને જે મર્યાદિત આવક ધરાવતા કુટુંબોને જીવન વ્યવહાર ચલાવવો મુશ્કેલ બની જાય એમ કે આવક મર્યાદિત હોય જીવન જરૂરી વસ્તુના જ ભાવ વધી જાય બરાબર તો આવા સમયે જે મધ્યમ વર્ગ છે મર્યાદિત આવક ધરાવનારો વર્ગ છે એમને જીવન વ્યવહાર ચલાવવો મુશ્કેલ બનતો જાય છે એમનું જીવન ધોરણ નીચું જાય છે કેમ કે આપણે જોઈએ છીએ સરકાર વિવિધ પ્રકારના પ્રયત્નો કરે છે કે દેશના દરેક નાગરિકનું જીવન ધોરણ ઊંચું આવે જો જીવન ધોરણ ઊંચું આવે જ એ પણ એક ભાગ છે કે જીવન ધોરણ ઊંચું આવશે તો જ દેશ વિકાસશીલમાંથી વિકસિત તરફ થઈ શકશે વિકસિત દેશનો આ પણ એક બરાબર હોય છે કે દેશના લોકોનું જીવન ધોરણ ઊંચું હોવું છે તો અહીં ભાવ વધારો થવાને કારણે બરાબર માત્ર ને માત્ર જીવન જરૂરી ખાવાની વસ્તુઓમાં જ પૈસા એમના વપરાઈ જાય તેમનું જીવન ધોરણ જે બીજી સગવડતાઓ મેળવવાની હોય બરાબર મેળવી શકતા નથી એમનું જીવન ધોરણ એમનું નીચું જાય છે આ પણ એક કારણ છે આ પણ વસ્તુ થાય છે ભાવ વધારાને લીધે ત્રીજો મુદ્દો છે દૈનિક જરૂરિયાતની કેટલીક વસ્તુઓ વિના ક્યારેક ક્યારેક ચલાવી લેવું પડે છે કેમ કે ભાવ વસ્તુઓના ભાવ એટલા વધી જતા હોય છે અને એમની આવક માત્ર મર્યાદિત હોય છે તો અમુક સમયે તો એમની જે દૈનિક જરૂરિયાતની વસ્તુઓ હોય એના વિના જ ચલાવી લેવું પડે છે ચાર નંબર ઉપર આવે છે આવક અને જે ખર્ચના છેડાને આવક હોય એની સામુ ખર્ચ તમામ વસ્તુ આમ નિર્ભર એકદમ ચકાસી ચકાસી વ્યવસ્થિત રીતે છેડો માપી માપીને ચાલતા હોય આવા છેડા માંડ માંડ ભેગા કરતા હોય આવા કરોડો લોકો શું થાય છે
ભાવ વધારાથી કઈ વસ્તુઓના વપરાશમાં એને કાપ મૂકવો તેની વિસામણમાં મૂકાય છે, કે કઈ વસ્તુ અમારે ઉપયોગ કરવો કઈ ન કરવો એની વિસામણમાં એ લોકો મૂકાઈ જાય છે. કે ભાવ વધારો વધતા માત્ર જીવન જરૂરી વસ્તુ પણ એ લોકો ઘણીવાર ખરીદી શકતા નથી. આવી રીતે ભાવ વધારાથી આવી આમ પ્રજાને આ વિવિધ પ્રકારની હાડમારીઓનો સામનો કરવો પડે છે. તો આ પણ બે માર્કમાં પૂછાય એવો પ્રશ્ન. કે પછી આઈએમપી એવો પ્રશ્ન છે કે ભ્રષ્ટાચારની અસરો કઈ કઈ છે. આજે જોઈએ છીએ કે દેશમાં ભ્રષ્ટાચારની પ્રવૃત્તિ થઈ રહી હોય છે, સરકાર વિવિધ પ્રકારના અલગ અલગ ઉપાયો હાથ ધરી રહી છે કે દેશમાંથી ભ્રષ્ટાચાર ગમે તેમ કરીને નાબૂદ થાય, ભ્રષ્ટાચાર ગમે તેમ કરીને ઓછો થાય. તો આનાથી કઈ કઈ અસરો થાય છે, તો છ અલગ અલગ મુદ્દા આપ્યા છે. કે ભ્રષ્ટાચારથી માનવ અધિકારોનો ભંગ થાય, કે સરકાર દ્વારા બંધારણ દ્વારા જે આપણને અધિકારો આપવામાં આવ્યા છે આ ભ્રષ્ટાચાર થવાને લીધે આવા માનવ અધિકારોનો ભંગ થાય છે. બે નંબર ઉપર રાષ્ટ્રનો વિકાસ રૂંધાય છે, કેમ કે જે સત્તા ધરાવતા વ્યક્તિઓ છે જેમની પાસે કંઈક તાકાત છે એ જ આવી ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓ કરે છે, જેથી રાષ્ટ્રનો વિકાસ દેશનો વિકાસ અટકવાનો છે. નૈતિક મૂલ્યોનો આમ લોકોના જે નૈતિક મૂલ્યો હોય એનો હ્રાસ થાય છે, ભ્રષ્ટાચારને લીધે મોંઘવારી વધે છે, કાયદા પ્રત્યે લોકોનો વિશ્વાસ ઓછો થાય છે, તેમજ સગાવાત પોસાય છે કે લોકોને કાયદા ઉપર વિશ્વાસ હોય, જે સત્તા ઉપર બેઠેલી વ્યક્તિઓ હોય એના ઉપર વિશ્વાસ હોય, એમની પાસે કંઈક માંગણી કરવા જાય, એમની પાસે કંઈક મદદ માંગવા જાય, તો આવા સમયે એ વ્યક્તિનો અધિકાર છે કે એ વ્યક્તિ એમની બરાબર વ્યક્તિ પાસે મદદ માંગવી, એમને મદદ મળવી જોઈએ. તો આવા સમયે સામે ભ્રષ્ટાચાર આચરનારી વ્યક્તિ એમની પાસે આ વસ્તુનું કામ કરવા માટેના પૈસા પડાવી લે છે, અથવા તો કામ કરતો નથી, એમને જે સગો છે એ ભ્રષ્ટાચાર કરનારી વ્યક્તિ એમને એમનું કામ કરે છે, એમની તરફેણમાં નિર્ણય આપે છે, આમની મદદ કરવી જોઈએ તો પણ મદદ કરતા નથી. આવી પ્રવૃત્તિ થવાને લીધે લોકોને કાયદા પ્રત્યેનો જે વિશ્વાસ હોય ઓછો થઈ જાય અને સગાવાદને પોષણ મળે. માનવ વચ્ચેનો વિશ્વાસ અને શ્રદ્ધા પણ ઘટી જાય છે, કે આવી તાકાતવર વ્યક્તિઓ હોય કે ડૉક્ટરો હોય કે એન્જિનિયરો હોય કે વકીલો હોય કે કોઈ પણ જજ હોય પોલીસ હોય, આવા કોઈ પણ જેની પાસે કંઈક સત્તા છે તાકાત છે, જેમને એમનું મુખ્ય ફરજ છે કે એમને સરકાર ગવર્મેન્ટ તરફથી પગાર મળે છે તો એ લોકોના કામ જે કરવાના છે એ કરે, પરંતુ આવા સમયે એ લોકો બરાબર લોકો પાસેથી પૈસા પડાવી લે છે. લોકો જે નિરક્ષર લોકો છે બરાબર, જેમને કાંઈ ખબર નથી પડતી એવા લોકો પાસેથી છેતરપિંડી કરીને પૈસા પડાવી લેતા હોય છે, જેથી માનવ એક વ્યક્તિ માનવ વચ્ચેનો જે વિશ્વાસ હોવો જોઈએ વિશ્વાસ બીજા લોકો ઉપરનો ઘટી જાય છે. કેમકે ખબર છે એમ એના ઉપર વિશ્વાસ મૂકી શકાશે નહીં, એ અમારી પાસે પૈસા પડાવી લેશે, એમની ઉપર વિશ્વાસ મૂકીને કોઈ યોજના આપણે એને આપી શકશું નહીં, મને લાભ મળતો છે તો પણ એ લાભ નહીં મળવા દે, મારા પૈસા એ ખાઈ જશે. લોકોનામાં એક પ્રકારની મનમાં આવી ભ્રમણાઓ ઉત્પન્ન થવા લાગે છે. એવું કહે છે જે માનવ વચ્ચેનો વિશ્વાસ અને જે શ્રદ્ધા હોય એ આવી ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓને કારણે ઘટી જાય છે. અને આપણે મેં તમને કીધું એમ શરૂઆતમાં કે આજે સરકાર વિવિધ પ્રકારના ઉપાયો કરી રહી છે કે ભ્રષ્ટાચાર દેશમાંથી નાબૂદ થાય, કેમકે ભ્રષ્ટાચાર જો નાબૂદ થશે તો જ દેશનો સાચો વિકાસ થઈ શકશે. કેમ કે સત્તાની આખી ડામંડોળ એ તાકાતવર વ્યક્તિઓ પાસે જ હોય છે, જે ગવર્મેન્ટના કર્મચારીઓ એની પાસે જ હોય છે, તમામ પ્રકારના કામો એની પાસે જ હોય છે, પરંતુ જો એ લોકો જ આવી ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓ આચરશે તો કેવી રીતે દેશનો વિકાસ થઈ શકશે. જેથી એ લોકો સતત આજે સરકાર પ્રયત્ન કરી રહી છે કે દેશમાંથી ભ્રષ્ટાચાર એકદમ નાબૂદ થાય અને જે ઈમાનદાર થઈને અમુક વ્યક્તિઓ જે કામ કરે છે એમનું કામ ખરેખર સામે આવે અને દરેક વ્યક્તિ ઈમાનદાર બને અને દેશના વિકાસમાં પોતાનો ફાળો આપે. તો આ ભ્રષ્ટાચારની અસરો છે બે માર્કમાં પૂછાયો પ્રશ્ન. તો આ ત્રણ પ્રશ્નો આપણે જોયા, ત્રણેય પ્રશ્નો બે માર્કમાં પૂછાતા હોય. તો આ સિવાયની હજી પણ ઘણી બધી એવી ભારતની સમસ્યાઓ દેશમાં આજે ઉદ્ભવી રહી છે, ચાલી રહી છે, જેનાથી દેશનો વિકાસ અટકે છે અને એના વિશેના જે ઉપાયો છે એનો અભ્યાસ આપણે આગળના ભાગમાં કરીશું.